અરે અરે બાપા રે. કાકા ઓ કાકા શું છે? જમીન બમીન હાલવાની છે તમારે? જમીન જમીન પેલી કૂતરી બીવાની સાથે કૂતરી લઈ જા, ચાર બચ્ચો અંગાત લઈ જા, દૂધ પીવડાવજે. જમીન ની વાત કરે, જમીન હોય સંડાસ જવા નહીં ને યાર જગ્યા. આ તો પૂછ્યું તમને. હું કા પૂછ્યું યાર? એટલે હાલવાની હોય તો દુખ્યા માણસ દુખી કરે છે તું. મેં તો વેચવાનું, હું વેપારી છું. દેવર નો કદાચ હોય તો કેવો પૈસા રોકડા દઉં. તારા બાપ તું ફરી જોઈ છે. હું જમીન ની વાત કરું. કંડક્ટર માં રિટાયર થઈ ગયો છું તું.